ગુજરાતી ગુંડાઓ બંગાળ પર કબજો કરવા આવ્યા છે। બંગાળમાં ગુજરાતીઓનું શાસન નહીં ચાલે, એ લોકો ઘૂસણખોરો છે। ગુજરાતીઓ બંગાળીઓની સંસ્કૃતિ નષ્ટ કરી નાખશે। આ એ ઝેરીલા વાક્યો છે જે પશ્ચિમ બંગાળની ચૂંટણી દરમિયાન મમતા બેનર્જી અને તેમની ટોળકીએ ગુજરાત અને ગુજરાતીઓ વિરુદ્ધ વાપર્યા હતા। મમતા બેનર્જીનો મોદી શાહ વિરુદ્ધનો વ્યક્તિગત દ્વેષ એટલો હદ વટાવી ગયો હતો કે તેઓ આખા ગુજરાતને ભાંડવા લાગ્યા હતા। પણ હવે જ્યારે બંગાળમાં ભાજપનો ભગવો લહેરાયો છે ત્યારે એ સ્પષ્ટ થઈ ગયું છે કે ગુજરાતીઓને ગાળો આપીને ચૂંટણી જીતવાનું મમતાનું સપનું જનતાએ ધૂળમાં ભેળવી દીધું છે। નમસ્કાર, હું છું લિંકન ઓફ ઇન્ડિયા પર। આ વખતની ચૂંટણીના પ્રચાર દરમિયાન ટીએમસીએ એક જ મુદ્દો બનાવ્યો હતો, બહારના વિરુદ્ધ બંગાળના। તેમણે વિકાસની કે કામની કોઈ જ વાતો કરવાને બદલે ગુજરાતની અસ્મિતાને નિશાન બનાવી હતી। તેમનો આશય હતો કે બંગાળી મતોને ગુજરાતીઓ સામે ભડકાવીને સત્તા ટકાવી રાખવી, પરંતુ બંગાળની સાણી જનતાએ આ વિભાજનકારી નીતિને નકારી દીધી છે। આંકડા જોઈએ તો ગુજરાતીઓને ગાળો આપવી એ મમતા માટે આત્મઘાતી સાબિત થઈ છે। મમતા બેનર્જી કે જેઓએ આ ચૂંટણી પ્રચાર દરમિયાન ગુજરાતી ગુંડા શબ્દો વારંવાર વાપર્યા હતા, તેમને જનતાએ ભવાનીપુર જેવી વીઆઈપી બેઠક પરથી પરાજયનો સ્વાદ ચખાડ્યો છે। અભિષેક બેનર્જી કે જેઓ ડાયમંડ હાર્બર વિસ્તારમાંથી સાંસદ છે અને જેમણે ગુજરાતી ઉદ્યોગપતિઓ અને ગુજરાતની સંસ્કૃતિ વિરુદ્ધ ઝેર ઓક્યું હતું, તેમના વિસ્તારની વિધાનસભા બેઠકો પર ભાજપે એટલી મજબૂત ટક્કર આપી છે કે ત્યાં ટીએમસીના પાયા હલી ગયા છે। જે વિસ્તારોમાં ગુજરાત દ્વેષનો આ પ્રચાર સૌથી વધુ થયો હતો ત્યાં ભાજપના વોટ શેરમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે। બંગાળ અને ગુજરાતનો સંબંધ સ્વામી વિવેકાનંદ અને મહર્ષિ દયાનંદ સરસ્વતીના વિચારોનો સંબંધ છે। ટીએમસીએ આ સંબંધમાં નફરત ભેળવવાનો પ્રયાસ કર્યો, પણ બંગાળની જનતાએ સાબિત કરી દીધું કે તેમના માટે ભારતીયતા સૌથી સર્વોપરી છે। ગુજરાતીઓને બહારના કહેનાર મમતા હવે પોતે સત્તાની બહાર ફેંકાઈ ગયા છે। બંગાળની આ જીત એ તમામ ગુજરાતીઓનો વિજય છે જેમના સ્વાભિમાનને ટીએમસીએ ઠેસ પહોંચાડી હતી। મમતા બેનર્જીનો અહંકાર અને ગુજરાત વિરોધી માનસિકતા હવે પરાસ્ત થઈ છે। બંગાળ હવે ખરા અર્થમાં વિકાસ અને રાષ્ટ્રવાદના પથ પર આગળ વધશે। તમે શું માનો છો? શું ગુજરાતીઓને ગાળો આપવી એ મમતાની સૌથી મોટી રાજકીય ભૂલ હતી? કમેન્ટમાં જણાવો। જય હિન્દ, જય જય ગરવી ગુજરાત।